नमस्ते विद्यार्थी मित्रों, हूँ छु रेखा पटेल, एम एन जे पटेल माध्यमिक शाला वराछा रोड सूरत। आज आप धोरण 9 विज्ञान विषय चैप्टर नंबर 8 गति विषय अभ्यास करीशुं। अपना विज्ञान की अंदर आखा जितना चैप्टरो छे बधा 3 भाग में वेचायेला छे, भौतिक विज्ञान, रसायन विज्ञान अने जीव विज्ञान। आपनो आज जे अभ्यास करवाना छे जे चैप्टर छे ए भौतिक विज्ञान नो छे। भौतिक विज्ञान मां आपको पहले प्रकरण जे छे प्रकरण नंबर 8 गति। गति एटले के मोशन। आपणे खबर छे के आपणी आजूबाजू घणी वस्तुओ जे आपणे नजरे जोई शकीए छे के गतिमां छे, परंतु अमुक एवी वस्तुओ पण छे के जे आपणने गतिमां देखाती नथी छतां गतिमां होय छे। पक्षीओ उड़े छे, आपणे देखाय छे के गतिमां छे, वाहन जाय छे रस्ता उपर चाले छे गतिमां छे, ट्रेन गतिमां छे, आपणे चालीए छीए ત્યારે આપણે પણ ગતિમાં જ છે એવું કહેવાય, પરંતુ આપણને અમુક વસ્તુ દાખલા તરીકે સૂર્યની આસપાસ ફરતી ગ્રહો અને એ ગ્રહોની આસપાસ ફરતા ઉપગ્રહો એટલે કે સૂર્યમંડળમાં જે કંઈ બધા ગ્રહો ઉપગ્રહો છે એ બધા ગતિમાં છે, પણ આપણે એને જોઈ શકતા નથી। પૃથ્વી ફરે છે, સૂર્યની આજુબાજુ ફરે ભ્રમણ કરે છે, પરંતુ એ પૃથ્વી આપણને ગતિમાં દેખાતી નથી। તો એનું કારણ શું છે એ આપણે આજે આ પાઠમાં સમજવાના છે। તો ગતિ એટલે શું વ્યાખ્યા આપણે જોઈ લઈએ। ગતિનો ખ્યાલ પ્રશ્નમાં પૂછાય છે કે ગતિ એટલે શું, ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે, સમજાવો। આ પ્રશ્ન છે, આ રીતે પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો આપણે જવાબમાં શું લખવું। તો પહેલા તો આપણે ગતિની વ્યાખ્યા જોઈએ કે જ્યારે કોઈ એક પદાર્થ બીજા કોઈ પદાર્થની સાપેક્ષે સમય સાથે પોતાનું સ્થાન બદલે ત્યારે તે પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષમાં ગતિ કરે છે એમ કહેવાય। હવે એ તમને શબ્દ વાપર્યો છે સાપેક્ષ। સાપેક્ષનો અર્થ શું થાય છે કે એકની સામે એકની અસર હેઠળ બીજો પદાર્થ ગતિમાં છે। સાપેક્ષ અને નિરપેક્ષ કે જે પોતાની રીતે પોતાનું સ્થાન હોય તો તેને કહેવાય સાપેક્ષ, એટલે કે એના માટે કોઈ નિરપેક્ષ એના માટે કોઈ બીજાનો સંદર્ભની જરૂર પડતી નથી। એટલે સાપેક્ષનો અર્થ થાય છે કે જ્યારે બે વસ્તુ વચ્ચે કોઈ સંદર્ભની જરૂર પડે તો એ સાપેક્ષ કહેવાય, અને જ્યારે કોઈ પદાર્થ માટે બીજાનો સંદર્ભની જરૂર પડતી નથી ત્યારે એ નિરપેક્ષ કહેવાય છે। તો અહીંયા ગતિ એ સાપેક્ષ છે, કારણ કે ગતિ દર્શાવવા માટે આપણે કોઈ બીજા એક સંદર્ભની જરૂર પડે છે। તો કોઈ એક પદાર્થ બીજા કોઈ પદાર્થની સાપેક્ષે સમય સાથે પોતાનું સ્થાન બદલે ત્યારે તે પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષમાં ગતિ કરે છે એમ કહેવાય। હવે કોઈ પદાર્થ સ્થિર છે કે ગતિમાં છે એનો આધાર શું, આધાર માટે શું જરૂરી છે તો કે પદાર્થનું કયા સ્થળેથી અવલોકન કરવામાં આવે છે એના પર રહેલો છે, જે દર્શાવે છે કે ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે। હવે જે આપણે આ નિયમ લખ્યો કે સાપેક્ષતા કેમ કહેવાય છે, તો કે સ્થિર છે કે ગતિમાં છે એનો આધાર કયા સ્થળેથી અવલોકન કરવામાં આવે છે એના પર રહેલો છે। તો અહીંયા આપણે કોઈ એક ઉદાહરણ જોઈએ કે દાખલા તરીકે બધાને ખબર જ છે કે આપણે ટ્રેનમાં જતા હોઈએ, આપણે ચાલુ ટ્રેનમાં બેઠેલા છે, આપણી સામે પણ મુસાફરો બેઠેલા છે અને પ્લેટફોર્મ પર ઘણા મુસાફરો ઉભેલા છે, આ બધાનું સ્થાન અલગ અલગ છે, એટલે કયા સ્થળેથી કોણ જોઈ છે અવલોકન કરે છે એના પરથી આપણને ખ્યાલ આવે કે પદાર્થ ગતિ કરે છે। ટ્રેનમાં બેઠેલો મુસાફર હોય તો એની સામે બેઠેલો વ્યક્તિ બીજો મુસાફર સ્થિર દેખાય છે, વાસ્તવમાં ટ્રેન ગતિ કરતી હોય તો બંને વ્યક્તિ ગતિમાં છે, છતાં પણ બંનેને એકબીજાને જોઈ છે ત્યારે એવું લાગે છે
गतिगतनी ट्रेनमां बैठेलो मुसाफर प्लेटफॉर्म पर उभेला कोई मुसाफर ने जोई छे त्यारे एने शुं थशे तो के प्लेटफॉर्म पर उभेलो व्यक्ति स्थिर छे छतां पण चालू ट्रेन वाला व्यक्ति ने एवुं लागशे के ए गति करे छे एटले के त्रणे त्रण ना स्थान अलग अलग होय दरेक व्यक्ति एक बीजाने गतिमां छे एना स्थानने आधारे कही शकाय एटले के ट्रेनमां बैठेलो मुसाफर प्लेटफॉर्म पर उभेला व्यक्ति ने जोई छे त्यारे ए गतिमां छे परंतु वास्तवमां ए गतिमां नथी पोते गतिमां छे सामे बैठेलो व्यक्ति गतिमां छे परंतु एने ए गतिमां लागतो नथी कारण के बंने सामसामे स्थिर छे ट्रेन गतिमां छे एक पदार्थनी गति दर्शावा माटे ए पदार्थनुं कया स्थळेथी अवलोकन करवामां आवे छे तेना पर तेनो आधार रहेलो होय छे અને એથી કહી શકાય છે કે ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે હા ગતિ એટલે શું વ્યાખ્યા જે તમારા પ્રશ્નમાં વ્યાખ્યા લખવાની ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે કેમ છે તો એનો નિયમ લખવાનો છે કે પદાર્થ સ્થિર છે કે ગતિમાં છે એનો આધાર પદાર્થનું કયા સ્થળેથી અવલોકન કરવામાં આવે છે એના પર રહેલો છે અને જે દર્શાવે છે કે ગતિ તો
किलोमीटर दूर जसो એટલે સ્કૂલ આવશે. હવે અહીં તમને ત્રણ સ્થાન બતાવ્યા છે, એક છે ઘર, એક જોબ અને બીજું સ્કૂલ. તો જ્યારે જોબ પહોંચું છે ત્યારે ઘર શું બની જાય છે? સંદર્ભ બિંદુ, કે આની સાપેક્ષમાં તમે કેટલા કિલોમીટર, 4 કિલોમીટર ગતિ કરશો ત્યારે તમે જોબ પાસે પહોંચશો. તો જોબ પહોંચવા માટે ઘર શું બની ગયું છે? સંદર્ભ બિંદુ. ત્યાર પછી જોબ પાસે આવીને તમે એમ કહેશો કે દક્ષિણ દિશામાં 3 કિલોમીટર જઈએ તો સ્કૂલ આવે છે. તો એનો અર્થ શું થયો કે સ્કૂલે જવા માટે બીજો સંદર્ભ કયો બની ગયો? તો કે ચોક. તો ચોક થી 3 કિલોમીટર દક્ષિણમાં જઈએ તો સ્કૂલ આવે છે. તો અહીંયા સ્થાન જે છે આપણે કઈ રીતે પ્રમાણે સંદર્ભ બિંદુ બદલાતા પદાર્થનું સ્થાન બદલાય છે, એટલે કે સંદર્ભ બિંદુ બદલાઈ જાય એટલે કે પદાર્થનું સ્થાન બદલાઈ જાય છે. એનો અર્થ એમ થયો નિયમ પ્રમાણે કે પદાર્થનું સ્થાન દર્શાવવા માટે શું જરૂરી છે? કોઈ પણ પદાર્થનું સ્થાન દર્શાવવું હોય તો કઈ કઈ વસ્તુ જરૂરી છે? તો કે પહેલા તો સંદર્ભ બિંદુ, આ જે બધા છે એ સંદર્ભ બિંદુ છે. સંદર્ભ બિંદુથી પદાર્થનું અંતર કેટલા કિલોમીટર જઈએ છે તેનું અંતર, અને સંદર્ભ બિંદુથી પદાર્થની દિશા એટલે કે પૂર્વ દિશામાં જઈએ છે કે પશ્ચિમ દિશામાં જઈએ છે કે ઉત્તર દક્ષિણ દિશામાં જઈએ છે એ દિશા જરૂરી છે. એટલે કે કોઈ પણ પદાર્થનું સ્થાન દર્શાવવું હોય તો અહીંયા તમે આકૃતિમાં ધ્યાન આપો એટલે ખ્યાલ આવી જશે કે ત્રણ વસ્તુની જરૂર પડી. કઈ? એક તો સંદર્ભ બિંદુ, બીજું સંદર્ભ બિંદુથી અંતર કેટલું છે, અને સંદર્ભ બિંદુથી દિશા કઈ છે એ જાણો તો પદાર્થનું સ્થાન તમે ચોક્કસ મેળવી શકો. આ સામાન્ય વાત છે કે કોઈનું આપણે ઘર કે કોઈનું સ્થળ એડ્રેસ પૂછીએ તો આપણને એને એડ્રેસ બતાવવા માટે આ બતાવવું પડે કે આપણા ઘરેથી કેટલા કિલોમીટર દૂર જશું અને કઈ દિશામાં જશું તો બીજા વ્યક્તિનું સ્થાન આવે છે, એટલે કે જગ્યા આવે છે. તો આ રીતે સહેલું છે કે સંદર્ભ બિંદુ એટલે શું? તો કે જે નિયત બિંદુ છે એ નિયત બિંદુ પદાર્થનું સ્થાન દર્શાવવા માટે સંદર્ભ બિંદુનો ઉલ્લેખ અનિવાર્ય કેમ છે? તો કે પદાર્થનું સ્થાન દર્શાવવા માટે જે નિયત બિંદુનો આપણે સંદર્ભ તરીકે ઉપયોગ કરીએ છીએ એ સંદર્ભ બિંદુ, જે તે બિંદુ છે એ સંદર્ભ બિંદુ અથવા તો ઉગમ બિંદુ. ઉગમ બિંદુ એટલે કહેવાય છે કે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ, શરૂ કરીએ છીએ, એટલે એને ઉગમ બિંદુ કહેવાય. સ્થાને કેવી રાશિ છે? આ ટૂંકા પ્રશ્નમાં પૂછી શકાય કે નિરપેક્ષ છે કે સાપેક્ષ છે. ખરા ખોટામાં પણ પૂછી શકાય. તો એ નિરપેક્ષ નથી પણ સાપેક્ષ છે. સાપેક્ષનો અર્થ શું થાય છે? કે જ્યારે કોઈ બીજા સંદર્ભની જરૂર પડતી હોય તો એ સાપેક્ષ કહેવાય, અને જો સંદર્ભની જરૂર ના પડતી હોય તો એ નિરપેક્ષ કહેવાય. એટલે આપણને સ્થાન દર્શાવવા સંદર્ભની જરૂર પડે છે માટે કેવી છે? સાપેક્ષ છે. અને જો સંદર્ભ બિંદુ બદલાઈ જાય તો સ્થાન બદલાઈ જાય છે. એનો અર્થ સંદર્ભ પદાર્થનું કોઈ પણ સ્થાન દર્શાવવું હોય તો ત્રણ વસ્તુની જરૂર પડે છે. એક તો સંદર્ભ બિંદુ, બીજું સંદર્ભ બિંદુથી પદાર્થનું અંતર કેટલું છે, અને સંદર્ભ બિંદુથી પદાર્થની દિશા કઈ છે. તો આ જો પ્રશ્ન આવે તો સંદર્ભ બિંદુ એટલે શું અને દર્શાવવા માટે સંદર્ભ બિંદુનો ઉલ્લેખ અનિવાર્ય છે સમજાવો, તો તમારે આ રીતે લખવાનો, વ્યાખ્યા લખવાની, નિયમ લખવાનો, અને કઈ બાબતો જાણવી જરૂરી છે. આ તમારો એક માત્ર પ્રશ્ન પણ આવી શકે. પદાર્થનું સ્થાન દર્શાવવા માટે શું જરૂરી છે? તો ત્રણ વસ્તુ જરૂરી છે. અને ઉદાહરણ આ રીતે કોઈ પણ તમે ઉદાહરણ આપી શકો. ત્રીજો ટોપિક છે ગતિના પ્રકારો. આમ તો ગતિના ઘણા પ્રકારો છે, પણ આપણે આ પાઠમાં ફક્ત ગતિનો સુરેખ પથ પર ગતિ કરતા પદાર્થો લેવાના છે. પણ પ્રકારો જાણી લઈએ તો ચાર પ્રકાર છે. સુરેખ ગતિ એટલે કોઈ સીધી રેખામાં પદાર્થ ગતિ કરતો હોય તો એને કહેવાય છે સુરેખ ગતિ. વર્તુળાકાર ગતિ એટલે કે પદાર્થ કોઈ નિયત બિંદુ આ છે અને એને સાપેક્ષ ભ્રમણ કરતો હોય, જે રીતે સૂર્યમંડળમાં ફરતા ગ્રહો છે, ક્રમતો હોય, અથવા તો સમયનો કાંટો છે, મિનિટનો કાંટો છે, ઘડિયાળમાં એ કાંટો ફરે છે, તો એ કઈ ગતિ કહેવાય? વર્તુળાકાર ગતિ. સર્ક્યુલર મોશન, અહીંયા એ મોશન સર્ક્યુલર મોશન. ચાક ગતિ, ચાક ગતિ વાસ્તવમાં વર્તુળાકાર ગતિ છે પણ
જ્યારે એક વર્તુળાકાર ગતિનું પુનરાવર્તન થતું હોય, પણ યાદ કરો બટાકા તરીકે બધાને ખબર જ છે કે જ્યારે કુંભાર માટીમાંથી વાસણો બનાવે છે ત્યારે એનો ચાકરો જે છે, ચાકાન કહેવાય છે, એ ચાકરો છે એની જે ગતિ છે એ કહેવાય છે ચાક ગતિ કહેવાય છે. એક વર્તુળાકાર ગતિનું પુનરાવર્તન થયા કરતું હોય તેવી ગતિ ચાક ગતિ બને છે. અને ચોથી ગતિ છે આવર્ત ગતિ. આવર્ત ગતિ એટલે શું? ઉદાહરણ જોઈએ, દાખલા તરીકે લોલક છે, ઘડિયાળ અત્યારે એવા ઘડિયાળો વળતા નથી, હોય છે કોઈ જૂના હોય તો કે જેમાં ઉપર ઘડિયાળનો સમય બતાવતો હોય અને નીચે એ લોલક હોય છે કે જે આગળ આમ ફરતું હોય છે, આગળ પાછળ આમ બાજુમાં ફરે છે, તો એની જે ગતિ છે એ આવર્ત ગતિ કહેવાય. એટલે કે પદાર્થનું સ્થાન લોલક સ્થિર છે, એ લોલક આમ જાય છે, મહત્તમ ઊંચાઈએ પહોંચ્યા પછી ફરી પાછો પોતાના મૂળ સ્થાને આવે, મૂળ સ્થાને આવ્યા પછી ફરી પાછો બીજી દિશામાં જાય, ફરી પાછો એ પોતાના મૂળ સ્થાને આવે. તો આ જે પદાર્થની ગતિ છે એને કહેવાય છે આવર્ત ગતિ. કોઈ એક સંદર્ભ બિંદુથી નિયત બિંદુથી પદાર્થ એક આગળ પાછળ અથવા ઉપર નીચે અથવા બાજુમાં મહત્તમ સ્થળાંતર કરીને પાછો પોતાની મૂળ સ્થિતિમાં આવે અને ત્યાંથી ફરી પાછો એ ગતિ કરીને પાછો પોતાની મૂળ સ્થિતિમાં આવે ત્યારે પદાર્થ એક દોલન પૂરું કર્યું એવું કહેવાય, અથવા એક આવર્ત પૂરું કર્યું એવું કહેવાય. અને પદાર્થની આવી ગતિ આવર્ત ગતિ કહેવાય છે. આવા ઘણા ઉદાહરણો છે. દાખલા તરીકે તમે ઇંચકામાં બેસતા હશો, બધાને ખબર જ છે કે ઇંચકામાં શું કરે છે, તો કે આપણે પગેથી ઠેસ મારીએ છીએ. કઈ દિશામાં જઈએ છીએ, તો કે આગળ જઈએ છીએ, ઊંચાઈ મહત્તમ ઊંચાઈ સુધી પહોંચીએ છીએ, ફરી ત્યાંથી પાછા જ્યાંથી સ્ટાર્ટ કરેલું ત્યાં આવીએ છીએ, ત્યાંથી ફરી પાછા પાછળની દિશામાં જઈએ છીએ, ફરી પાછા પોતાના મૂળ સ્થાને આવીએ છો, તો કે હિંચકાની જે ગતિ છે એ કેવી છે? આવર્ત ગતિ છે. એટલે આવર્ત ગતિ એટલે શું? તો કે નિયત સ્થાનથી પદાર્થ ઉપર નીચે આગળ પાછળ કે બાજુમાં ઉપર નીચેમાં તમથી જો જોયો જ હશે, રમત રમો છો ત્યારે પાટિયાની એક બાજુ કોઈ બેસે છે બીજી બાજુ બેસે છે, ત્યારે એક બાજુ બેઠેલો વ્યક્તિ વજનદાર હોય તો નીચે જશે, બીજી બાજુ બેઠેલો હોય તે ઉપર આવી જશે. તો એની જે ગતિ છે એ ગતિ પણ કેવી કહેવાય છે? આવર્ત ગતિ. જે આપણે અત્યારે શીખવાની નથી, પણ આ ફક્ત જાણવા માટે આવર્ત ગતિ. ચાર વર્તુળાકાર ગતિ ખબર છે આપણને કે કોઈ એક પદાર્થ મધ્ય કેન્દ્ર મધ્ય બિંદુથી એના અમુક અંતરથી નિયમિત બધા રીતે પદાર્થ ગતિ કરે, વર્તુળાકાર પથ પર ગતિ કરે, તો એ ગતિને વર્તુળાકાર ગતિ કહેવાય છે. અને સુરેખ ગતિ એટલે સીધી રેખામાં પદાર્થ ગતિ કરે તો એ સુરેખ ગતિ છે. અને આવર્ત ગતિ એટલે આ રીતે ગતિ કરે તો એ આવર્ત ગતિ છે. હવે આપણે જે જોવાના છે, પહેલા આપણે આ પાઠમાં ફક્ત સુરેખ ગતિ વિશેનો અભ્યાસ કરવાનો છે. એટલે સુરેખ પથ પર ગતિમાં પહેલો પ્રશ્ન છે કે નિયમિત ગતિ અને અનિયમિત ગતિ સમજાવો. આમાં તમે તફાવત પણ પૂછી શકાય છે. નિયમિત ગતિ એટલે શું અને અનિયમિત ગતિ એટલે શું, વ્યાખ્યા બંનેને લખવાની છે અને પછી તફાવત પણ ઉતાવળ તેને આ વિશેની ચર્ચા કરવાની છે. નિયમિત ગતિ, કોઈ એક ગતિમાન પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે તો એવા પદાર્થની ગતિને નિયમિત ગતિ કહેવાય છે. દાખલા તરીકે શરૂઆતથી 5 મિનિટમાં એ 1 કિલોમીટર અંતર કાપતો હોય, બીજી શરૂઆતથી બીજી 5 મિનિટમાં પણ 1 કિલોમીટર અંતર કાપતો હોય. આ રીતે એક સરખો સમયગાળો અને એક સરખું અંતર, તો પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું, પણ પદાર્થ કેવો હોવો જરૂરી છે? ગતિમાન હોવો જરૂરી છે. તો કે ગતિમાન પદાર્થને એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે તો પદાર્થની કેવી ગતિને નિયમિત ગતિ કહેવાય છે. હવે નિયમિત ગતિ કયા પદાર્થો કરે છે? તો કે નિયમિત ગતિ, તમે ઘડિયાળની અંદર સમયગાળો, તો કે ઘડિયાળમાં જે આ કાંટો છે
પાછી બે પાંચ મિનિટમાં બે ફરી પાછો કેટલો
एक सरखो वेग होय तो ए आलेख एक्स अक्ष ने समांतर होय छे। ज्यारे अनियमित गति माने छे के नियमित गति मां वेग विरुद्ध समय नो आलेख एक्स अक्ष ने समांतर आवे छे। आ रीतनो छे। ज्यारे अनियमित गति माने वेग विरुद्ध समय नो आलेख एक्स अक्ष ने समांतर आवानो नथी पण वर्षे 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 थशे એટલે એ આલેખ સમાંતર હોતો નથી કારણ કે એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપતો નથી એટલે એનો વેગ વધ ઘટ થાય છે અને તેથી એ સમાંતર આવવાનો નથી। આમ જો તફાવત પૂછાય તો એ મુદ્દેનો વ્યાખ્યા લખવાનો વ્યાખ્યા શું છે નિયમિતની કે જ્યારે ગતિમાન પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે તો એ નિયમિત છે અને એક સરખું અંતર ન કાપે તો એ અનિયમિત ગતિ છે। બીજો મુદ્દો ઘડિયાળના સમય કાંટાની ગતિ એ નિયમિત છે। જ્યારે રસ્તા પર જતા વાહનોની ગતિ એ અનિયમિત છે। આલેખ વિશે લખીએ તો નિયમિત ગતિમાં કયું સમયનો આલેખ સુરેખ છે જ્યારે અનિયમિતમાં સુરેખ નથી અને બે વિરુદ્ધ સમયનો આલેખ એક્સ અક્ષને સમાંતર છે જ્યારે અનિયમિતમાં એ સમાંતર હોતો નથી। આમ તફાવતના ચાર મુદ્દા લખી શકાય અને આ રીતે નિયમિત સત્રમાં અનિયમિત ગતિ સમજાવો તો મુદ્દા વાઇઝ લખવાનો અને તફાવત પૂછે તો તફાવતના મુદ્દા ઉચ્ચાર લખી શકાય। એટલે આજે આપણે ત્રણ ટોપિક જોયા, ગતિનો ખ્યાલ, બીજું ગતિનું વર્ણન અને ત્રીજું ગતિના પ્રકારો અને સુરેખ પથ પર પદાર્થની ગતિ એમાં નિયમિત અને અનિયમિત જે મેં આ સવાલો લખ્યા છે, ત્રણ પ્રશ્ન લખ્યા છે। અહીંયા એક પ્રશ્ન, આ બીજો પ્રશ્ન, આ ત્રીજો ગતિના પ્રકારો જણાવો। વ્યાખ્યા લખવાની દરેકની સુરેખ ગતિ એટલે શું કે પદાર્થ જ્યારે કોઈ ઉગમ બિંદુથી નીકળે અને તો પદાર્થની ગતિની શરૂઆત કરે ને એક સરખી એક સુરેખ રેખા પર પથ પર ગતિ કરે તો પદાર્થની આ ગતિ સુરેખ ગતિ છે। વર્તુળાકાર ગતિ, પદાર્થ વર્તુળાકાર પથ પર ગતિ કરતો હોય તો એને વર્તુળાકાર ગતિ કહેવાય છે। ચાક ગતિ એટલે પદાર્થ વર્તુળાકાર પથ પર વર્તુળાકાર ગતિનું પુનરાવર્તન કર્યા કરતો હોય તો એને ચાક ગતિ કહેવાય છે। અને આવર્ત ગતિ, પદાર્થ કોઈ એક નિયત બિંદુથી આગળ પાછળ ઉપર નીચે કે બાજુમાં મહત્તમ ઊંચાઈએ પહોંચીને ફરી પાછું મૂળ સ્થાને આવે અને મૂળ સ્થાનેથી ફરી પાછું બીજી બાજુ મહત્તમ સ્થાને પહોંચે અને પાછો પોતાની મૂળ સ્થિતિમાં આવે તો પદાર્થની આ ગતિને આવર્ત ગતિ કહેવાય છે। આમ ચારે ચારે શું લખવાની છે વ્યાખ્યા, એટલે આ તમારો થશે ત્રીજો પ્રશ્ન। પ્રશ્ન ત્રણ, ગતિના પ્રકારો જણાવો, જણાવી વ્યાખ્યા લખો। ત્રીજો પ્રશ્ન આઠમે તમારો ચોથો પ્રશ્ન, નિયમિત ગતિ અને અનિયમિત ગતિ સમજાવો અથવા તો તફાવત લખો। આમ તમારે નોટબુકની અંદર આ ચાર પ્રશ્નોના જવાબો ઉદાહરણ સહિત લખવાના છે। ઓકે, ત્યારે આજનું આપણું આ સેશન પૂરું થાય છે અને બીજા સેશનમાં આપણે આગળના જે બધી રાશિઓ છે, વેગ, અંતર, સ્થળાંતર, ઝડપ એના વિશે ભણીશું। ઓકે, થેન્ક યુ।